तापी पार नर्मदा लिंक प्रोजेक्ट ने लई अने आदिवासी ने गुजरात सरकार द्वारा सौथी मोटी राहत आपवामां आवी छे। तो राज्य सरकारे आदिवासीओना हितमां पीछेहट करता महत्वनो निर्णय लेता तापी पार नर्मदा लिंक प्रोजेक्ट ने कायमी धोरणे रद्द करवानी सत्तावार जाहेरात करी छे। तो बीजी तरफ विपक्ष द्वारा सरकार पर प्रहार पण करवामां आवी रह्या छे। तो श्वेत पत्र मार्फते लखाण नहीं मळे त्यां सुधी आंदोलन चालू राखवा विपक्ष द्वारा निवेदन पण करवामां आवी रह्युं छे। विपक्ष नेता सुखराम राठवाए पण सरकार पर प्रहार करता कह्युं छे कि योजनाना नाणा बजेटमां कोना माटे फळવાયા, स्वीकृति वगर 500 करोड़ केवी रीते फाळव्या, आदिवासी समाजना मत भाजपने नथी मळवाना, आदिवासीओना सळगता प्रश्न पर वहेली जाहेरात केम ना थई, चूंटणी आववानी छे अने ए माटे सरकारे जाहेरात करी छे। तो श्वेत पत्र 2022 માં આદિવાસી સમાજનો આક્રોશ લડત ચાલુ રહેશે। ભાડી જઈને સરકાર ગભરાઈ ગઈ છે, પરંતુ અમારી લડત એ રદ માટેની સ્થગિત માટેની નથી। કારણ કે 1 તારીખે 1 માર્ચે પણ ગાંધીનગર ખાતે સીઆર પાટીલે સ્થગિત રદ કરવાની વાત કરેલી હતી, પરંતુ અમારી અત્યાર સુધીમાં 10 રેલીઓ થઈ ગઈ છે। 27મી તારીખે અમારી મહારેલી વાંસદા ખાતે યોજવામાં આવી છે। પાર તાપી નર્મદા રિવર લિંક મુદ્દે અમને શ્વેત પત્ર જોઈએ છે, નથી કોઈ લોલીપોપ આપવાની વાત આ સરકાર કરે છે। 2022 પછી કદાચ પાછું આ આવે અને અમારે માત્ર લડાઈ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટથી અમે બધા આદિવાસી સમાજના લોકો ભેગા થયા છે, એકત્રિત થયા છે, સંગઠિત થયા છે, ત્યારે વેદાંતા પ્રોજેક્ટ પણ આવી રહ્યો છે, ભારતમાલા મુંબઈ દિલ્હી કોરિડોર, લેપર્ડ સફારી પાર્ક, પછી સબરીધામથી કેવડિયા સુધીનો કોરિડોરની વાત, પેસા એક્ટ 1996ની વાત, આદિવાસી સમાજના ઘણા પ્રશ્નો છે, ઘણા મુદ્દાઓ છે। આ સરકાર ડરીને આ લોલીપોપ આપવાની વાત કરે છે, એનાથી અમે કંઈ ભોળવાઈ જવાના નથી। 27 તારીખે અમારી માસદા ખાતે મહારેલી છે અને એમાં 25,000 કરતા પણ વધુ આદિવાસી સમાજના લોકો સ્વયંભૂ આવશે। મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, સુરત ખાતેથી તાપી પાર લિંક યોજના જે આદિવાસીઓને કનડતી હતી એને બંધ કરી છે એ જાહેરાત કરી છે। હું પૂછવા માંગુ છું આ સરકારને કે આ યોજનાના પૈસા તમારા બજેટમાં 500 કરોડ રૂપિયા કોને માટે ફાળવ્યા હતા? મુખ્યમંત્રી એમ કીધું કે જે તે રાજ્યની વિધાનસભા અથવા તો મંત્રીમંડળ જ્યાં સુધી સ્વીકૃતિ કરે ત્યાં સુધી યોજનાનો અમલ થતો નથી, તો તમે સ્વીકૃતિ કર્યા વગર 500 કરોડ રૂપિયા ફાળવ્યા હતા? આ આદિવાસીઓને મત આ ભાજપને નથી મળવાના, આ દક્ષિણ ગુજરાતમાંથી ભારતીય જનતા પક્ષના પગ નીચેથી આખી ધરતી સરકી રહી છે અને એ વાતને જાણી ગયેલી આ ભાજપની સરકાર આદિવાસીઓને લોલી લોપ આપવાનું આ કામ કરી રહી છે। મારે આ ભારત ભાજપની સરકારને પૂછવું છે કે તમારે ત્યાં બીજી પણ યોજનાઓ છે, એ વિધાનતા હોય કે કોરિડોર હોય, એમાં તમે કેમ ના નથી પાડતા? શા માટે બેઠા છો? માત્ર તમે આ આદિવાસીઓનો જે સડકતો પ્રશ્ન હતો, હજારો આદિવાસીઓ બેઘર બનતા હતા અને એ આદિવાસીઓ તમારી સામે રેલીઓ કાઢીને ગાંધીનગર સુધી રેલી કાઢીને આ વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલની આગેવાની હેઠળ અને બીજા બધા ધારાસભ્યો અને સમાજ ભેગો થઈને જ્યારે વિરોધ કરતી હતી ત્યારે, તો તે વખતે કેમ જાહેરાત નથી કરી? આ ચૂંટણીના સર્વેમાં એનો ગ્રાફ નીચે ગયો છે અને એટલા માટે જ આ યોજના બંધ કરવા માટે ભારત સરકારને કદાચ ભલામણ કરી હોય એવું મારું માનવું છે। બાકી બંધ નથી કરી, અમે અમારા આદિવાસીઓને જ્યાં સુધી શ્વેત પત્ર મારફતે એનું લખાણ ભારતના એના સિંચાઈ વિભાગના સચિવ અને વડાપ્રધાન અને મંત્રીના હાથથી લેખિતમાં નહીં મળે ત્યાં સુધીની અમારી લડત ચાલુ રહેશે।